કરો. રોટી મસ્ત રોટી બનાવી હા તે ગોળ ગોળ. આમ તો જો ઓહો એપ્રન બેપ્રન ઠઠાઈને નવાઈ ના રોટલી બનાવત નહીં હા મસ્ત રાઉન્ડ કરી હા રાઉન્ડ શેપ. હા તો હજી મોટી થશે એનો લોટ નાખો થોડો હું મારા માટે બનાવીશ હાથવાળી. હાટવાળી આ પણ લોટ આયર્યો કોરો લોટ અંદર નાખ અને ઉપર હાથ ફેરવી દે એટલે પછી ટર્ન કર દો હવે લે હવે મારે ટેન્શન ફ્રી નહીં તું રોટી બનાવતા શીખી જા ચલ ચોટી ગઈ એને પુશ ના કરે એને પુશ ના કરે અરે આની ઉપર એ નાખ થોડું થોડું આવા આવા મારો ફરાક તું પર જોડે. એ એપ્રન કેમ પહેર્યું પણ મેં કેમ ભર્યું કહું? અહીંયા બતાવું. અહીંયા રોટલી કરતા કરતા હા ઓ તારું કિચન છે આવ્યું હા ફ્રીજ નો કિચન. ઓ આ ફ્રીજ વગર બોક્સી આ ફ્રીજ નો કિચન. હું તો વિચારતી હતી કે અહીંયા ફ્રીજ બનવું પણ અહીંયા બધું નીચે જગ્યા એટલે એપ્રન મસ્ત નહીં ટોયસ હમ પાછળ તો દોરી તો રોજ રોટી તું બનાવીશ ને ઓ ડેડી કેરી લાવે એટલે રસના રોટી તારી હા ને રસ રોટી ડેલી બનાવીશ દાદા માટે મોકલીશ ને મને જોવા જ દે કમ્પ્લીટ